વગાડ દેશી by DJ Kiran. कैमरा थानो मन खबर ज नहीं। अरे कहना क्या चाहते हो? तो नमस्कार मारा वाला मित्रों, फरी एक बार स्वागत तमारू मारा नवा वीडियो ની અંદર। અને મિત્રો હું છું દશરથ। તો મિત્રો ફરી એક વાર આપણે લગ્ન સ્ટેટસ ઉપર વિડિયો લઈને આવી ગયા છે। તો મિત્રો વિડિયોને પૂરો જોજો અને ધ્યાનથી જોજો, કારણ કે મિત્રો વિડિયો અંદર પાસવર્ડ હોય છે। તો મિત્રો તમે વિડિયોને પૂરો નહીં જુઓ તો મિત્રો તમને પાસવર્ડ નહીં મળે। તો મિત્રો તમે પાસવર્ડ નહીં મળે તો તમે ફાઇલને એક્સટ્રેક્ટ નહીં કરી શકો। તો મિત્રો તમારે વિડિયોને પૂરો જોવાનો રહેશે। તો મિત્રો તમે ડેમોની અંદર જોઈ લીધું છે કે કેવું તમને સ્ટેટસ બનાવતા શીખવાડવાનું છું। તો મિત્રો આ સ્ટેટસ તમને KineMaster એપ્લિકેશન અંદર બનાવતા શીખવાડીશ। તો મિત્રો વિડિયોને પૂરો જોતા રહેજો, કારણ કે KineMaster તો બધાને ઉપયોગ કરતા આવડે જ છે। અને મિત્રો વિડિયોને એક લાઈક ના કરી તો લાઈક કરી લેજો, અને આવા નવા વિડિયો જોવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો। અને મને ઇન્સ્ટાગ્રામ ફોલો ના કરતો ફોલો કરી લેજો, કારણ કે ઇન્સ્ટાગ્રામ ઉપર તમને તમારા દરેક પ્રશ્નના જવાબ આપું છું। તો મિત્રો મને ઇન્સ્ટાગ્રામ ઉપર જરૂરથી ફોલો કરી લો। તો મિત્રો હવે તમારો સમય બરબાદ નથી કરવો, ઘણી બકવાસ કરી લીધી। તો મિત્રો હવે ચાલો જે મોબાઈલની સ્ક્રીન ઉપર સ્ટેટસ કઈ રીતે બને છે તે જોઈ લઈએ। તો મિત્રો આપણે આવી ગયા છે મોબાઈલની સ્ક્રીન ઉપર, અને મિત્રો અહીંયાથી જઈશું આપણે પિક્સેલ લેબ એપ્લિકેશનની અંદર। અહીંયાથી આપણે કેન્સલ ઉપર ક્લિક કરીશું। અહીંયા ન્યૂ ટેક્સ્ટ દેખાય છે તેના પર ડબલ ટિક કરીશું। હવે અહીંયાથી મિત્રો આપણે ગુજરાતી ભાષા સિલેક્ટ કરી લઈશું। અહીંયાથી લખી લઈશું મકવાણા। તમારે મિત્રો જે બી પરિવારના લગ્ન હોય તે પરિવારનું અહીંયા નામ લખેલું રહેશે। અહીંયા એ ઉપર ઓકે કરીશું। અહીંયાથી એ બી ફોન્ટ ઉપર ઓકે કરીશું। અહીંયા માય ફોન્ટ ઉપર ઓકે કરીશું। અહીંયાથી મિત્રો એક ફોન્ટ સિલેક્ટ કરી લઈશું, જે મિત્રો ગુજરાતી ફોન્ટ છે તે। અહીંયા શ્રીખંડ રેગ્યુલર ફોન્ટ, આ ફોન્ટને સિલેક્ટ કરી લઈશું। હવે મિત્રો અહીંયા પર સ્ક્રોલ કરીશું, સોરી જે ટેક્સચર છે તેના પર ઓકે કરીશું। અહીંયાથી ઇમેજ ઉપર ઓકે કરીશું, અને અહીંયાથી મિત્રો આ ઇમેજ લઈ લઈશું। તો મિત્રો આ ઇમેજની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે। હવે મિત્રો અહીંયાથી આપણે આ સ્ટોકને એનેબલ કરવો હોય તો કરી શકો, ના કરવો હોય તો કંઈ નહીં, અહીંયા પર બંધ રાખીશું। અહીંયાથી આપણે શેડો ઉપર ઓકે કરીશું અને એને ઇનેબલ કરીશું। અહીંયાથી જે ઓબ્જેક્ટ એક્સને 3 કરીશું, અહીંયાથી ઓબ્જેક્ટ વાયને 2 કરીશું। તો કંઈક આવી રીતે સેટિંગ કરીશું। અહીંયાથી મિત્રો यहाँ પર ઓકે કરીશું, ટ્રાન્સપેરેન્ટ ઉપર ઓકે કરી અહીંયાથી ઇમેજને અહીંયાથી સેવ કરી લઈશું। એ મિત્રો સેવ મારે કરેલું છે એટલે હું સેવ નથી કરતો। હવે તો અહીંયાથી આ કાઢીને અહીંયાથી વરરાજાનું નામ લખી લઈશું। હવે તો એ ઉપર ઓકે કરીશું, અહીંયાથી એ બી ફોન્ટ ઉપર ઓકે કરીશું, અહીંયા માય ફોન્ટ ઉપર ઓકે કરીશું। અહીંયાથી નીચે સ્ક્રોલ કરીશું। અહીંયાથી મિત્રો અહીંયા શ્રી 5 આ ફોન્ટને સિલેક્ટ કરી લઈશું। અહીંયા આવી જ રીતે ટ્રાન્સપેરેન્ટમાં સેવ કરી લઈશું। ત્યાંથી પછી વધુનું નામ, જે લગ્ન તારીખ અને સ્થળ અને સ્વાગત તારીખ, તો મિત્રો આ બધું આપણે અહીંયાથી લખી લઈશું। અને અહીંયા સેવ ધ ડેટ, આટલું મિત્રો તમારે લખી લેવાનું રહેશે, અહીંયાથી સેવ કરી લેવાનું રહેશે। અને હવે અહીંયાથી મિત્રો બહાર નીકળી જઈશું। અને અહીંયા મિત્રો હું ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપીશ, તે લિંકને તમારે અહીંયાથી ઓપન કરવાની રહેશે। એ મિત્રો હું મારી ફાઇલની અંદર ઓપન કરીને દેખાડું છું। તો મિત્રો જે આ લિંક છે તમને હું આપીશ, તે મિત્રો ડિસ્ક્રિપ્શનમાં તમે જોઈ લેજો। હવે મિત્રો આને ઓપન કઈ રીતે કરવાની, તમારે ફાઇલની અંદર અહીંયા પર ઓકે કરવાનું, અહીંયાથી ઓપન વિથ ઉપર ઓકે કરી તમારે જે બી ઓપ્શન આવે તેના પર ઓકે કરવાનું। અહીંયાથી KineMaster જે દેખાશે તેના પર આપણે ઓકે કરી દેવાનું રહેશે। તો મિત્રો અહીંયા આપણે જે ફાઇલ છે તે કંઈક આવી રીતે એક્સટ્રેક્ટ થઈ જશે।
તો મિત્રો અહીંયા આવી રીતની ફાઇલ ખુલી જશે. જે મિત્રો મેં એડિટિંગ કરેલું જ છે, કમ્પ્લીટ બધું લખેલું છે. હવે મિત્રો તમારે ફક્ત અહીંયાથી હું જે કહું તે તમારે ચેન્જ કરવાનું રહેશે. અહીંયા મિત્રો તમારે જે મકવાણા લખેલું છે તેને તમારે ચેન્જ કરવાનું રહેશે. તમારે જે બી પરિવારના લગ્ન હોય તેનું નામ અહીંયા લખી લેવાનું રહેશે. કે જે મકવાણા દેખાયું છે તેના પર ઓકે કરશો, અહીંયાથી રિપ્લેસ ઉપર ઓકે કરશો એટલે અહીંયાથી તમારી ફાઇલ ખુલી જશે. અહીંયા મિત્રો હું બીજું કોઈ મારે લખેલ નથી, એટલે હું ફક્ત તમને શીખવાડવા માટે અહીંયા બેચર લખેલું છે વરાજનનું નામ તેને અહીંયાથી એડ કરું છું. તમે જોઈ શકો છો બેચર આવી ગયું છે. તેને તમારે આવી રીતે કંઈક હલાવીને મસ્ત સારી રીતે એડજસ્ટ કરી લેવાનું રહેશે. હું ફરીવાર આતુનું નામ કરી દઉં છું મકવાણા. અહીંયાથી મિત્રો તમારે આગળ જવાનું. અહીંયા બીજું તો જે વરરાજન નામ તે તમારે મેં તમને જે શીખવાડ્યું તેવી રીતે તમારે એડજસ્ટ કરી લેવાનું. પણ અહીંયા મિત્રો અહીંયા પર ફોટો આવે છે, તો તમારે ફોટોને ચેન્જ કરવા માટે અહીંયા પર ફોટો ઉપર ઓકે કરવાનું, અહીંયા રિપ્લેસ ઉપર ઓકે કરવાનું. અહીંયાથી તમારે જે પીએનજી ફોટો લઈ લેવાનો રહેશે. તો મિત્રો તમારે પીએનજી ફોટો બનાવતા શીખવું હોય તો આ બેટમાં વિડીયો મળી જશે, તો મિત્રો તે વિડીયો જોઈ લેજો. તો મિત્રો હવે ફોટો આપણે આવી ગયો છે. મિત્રો ક્રોપિંગ ઉપર ઓકે કરવાનું, અહીંયા તમારે કંઈક આવી રીતે એડજસ્ટ કરી લેવાનું. કંઈક આવી રીતે એડજસ્ટ કરી લેવાનું રહેશે તમારે. કંઈક આવી રીતે કમ્પ્લીટ એડજસ્ટ કરી લેવાનું. તો મિત્રો હવે એનિમેશન તમે જોઈ શકો છો. હું અહીંયાથી અવાજને તેમાં કરી દઉં છું. તો મિત્રો તમે આવી રીતે રિપ્લેસ કરી શકો છો. અહીંયા વરરાજનું નામ પણ ચેન્જ કરી શકો છો. અહીંયા પર વધુનું નામ ચેન્જ કરી શકો છો અને ફોટોને તમને મેં કીધું તેવી રીતને રિપ્લેસ કરી શકો છો. અહીંયા લગ્ન તારીખ. તો અહીંયા મિત્રો લગ્ન તારીખમાં તમારી જે જાન જવાની તારીખ હોય તો જાન આવવાની તારીખ હોય તે લખવાની રહેશે. અહીંયાથી સ્થળ સ્વાગત. તો મિત્રો સ્વાગત તારીખમાં તમારે લગ્ન આવવાનું હોય અથવા તો લગ્ન લખવાનું હોય તે તારીખ લખવાની રહેશે. અહીંયાથી આગળ આવશો એટલે તમારે સ્થળ લખવાનું રહેશે. સ્થળ તમારું લખી શકો છો. અહીંયા મેં ચાતરા પાપડ ચામુંડા ફાર્મ હાઉસ લખ્યું છે. અહીંયા આગળ આવશો એટલે સેવ ધ ડેટ. તો મિત્રો સેવ ધ ડેટની અંદર તમારે મેરેજ ડેટ લખી લેવાની રહેશે. તો મિત્રો તમે આવી રીતે એડિટ કરી શકો છો. અહીંયા બીજું તમારે કંઈ પણ એડિટ કરવાની જરૂર નથી. જે હું ફાઇલ આપું છું તે ફાઇલને તમારે એક્સટ્રેક્ટ કરી લેવાની રહેશે આવી રીતે. અને મિત્રો આ ફાઇલને તમે એક્સટ્રેક્ટ નહીં કરી શકો. તમારે એક્સટ્રેક્ટ કરવા માટે વિડીયોને પૂરો જોવો પડશે, કારણ કે તેની અંદર પાસવર્ડ છે. જો તમે વિડીયોને પૂરો નહીં જોયો તો તમારી ફાઇલ એક્સટ્રેક્ટ નહીં થાય. તો મિત્રો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરી લેજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો ફરીવાર મળીશું. ત્યાં સુધી મિત્રો જય હિન્દ, જય ભારત.